અને સમગ્ર રાજકોટની અનેક સંસ્થાઓ એ ગણેશોત્સવ ખૂબ ધામધૂમથી કરવાના છે। ત્યારે એક પ્રશ્ન અમારી પાસે પણ આવ્યો છે, ને એ છે કરણસિંહજી મેદાનની અંદર ગણપતિ મહોત્સવ કરવાની, અને એ મહોત્સવ સમિતિના સભ્યો અને સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરના ધર્મગુરુઓ વચ્ચે થોડોક વિવાદ શરૂ થયો છે। એ બાબત અમારા ધ્યાનમાં આવી છે। છેલ્લા 2 દિવસથી ખૂબ સારી રીતે આ પ્રશ્ન પતે એ માટેનો અમારો સતત પ્રયત્ન પણ છે, અને આ દિશામાં અમે સમાધાન થાય અને ખૂબ સારી રીતે આનો સુખદ અંત આવે, અને ફરી એક વખત વર્ષોથી જે સંસ્થા ત્યાં ગણપતિ મહોત્સવ કરે છે એ ગણપતિ મહોત્સવ ચાલુ રહે। ગઈકાલે એ લોકોએ કલેક્ટર સાહેબ પાસે પણ રજૂઆત કરી છે, ડીઓને પણ રજૂઆત કરી હતી, અને ખાસ કરીને પોલીસ કમિશનર સાહેબને પણ રૂબરૂ મળ્યા હતા। પણ આવું કોઈ ઘર્ષણ ન થાય, સારા વાતાવરણની વચ્ચે ગણપતિ મહોત્સવ ઉજવાય અને સમાધાનકારી વલણથી બંને પક્ષો ખૂબ સારી રીતે એક સમથી આખું આયોજન થાય ને એમાં પ્રત્યક્ષ એકબીજાને ખૂબ સહકાર આપે એવી અમારો અભિગમ છે। ક્યાંય કોઈ ધાર્મિક લાગણી ન દુભાય અને કોઈ પણ પ્રકારનું રાજકીય રીતે કે સામાજિક રીતે વાતાવરણ ન દોડાય એ માટેનો અમારો સતત પ્રયત્ન છે, અને બંને પક્ષે પણ એમાં ખૂબ હકારાત્મક અભિગમ દાખ્યો છે। એટલે ઘીના ઠામમાં ઘી ચોક્કસ ભળી જશે એવું મારું માનવું છે। અત્યારે એમની માગણી ગણપતિ મહોત્સવની જે કરણસિંહજી હાઈસ્કૂલમાં વર્ષોથી જે જગ્યાએ કરે છે એ જ જગ્યાએ કરવા માટેની છે, અને એની સમાધાનની વાતો અત્યારે ચાલુ છે।